હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું 5 દાળની મસાલા ખીચડી. નોર્મલી આપણે મસાલા ખીચડી તો ઘણીવાર બનાવીએ છીએ, પણ 5 દાળ અને વેજીટેબલથી ભરપૂર આ મસાલા ખીચડી આજે આપણે એક સિક્રેટ મસાલો ઉમેરીને બનાવવાના છે, જેનાથી આ ખીચડીનો સ્વાદ 4 ગુણો વધી જશે. અને હું ગેરંટી આપું છું કે એકવાર જો તમે આ રીતે આ પંચરત્ન મસાલા ખીચડી ઘરે બનાવશો તો હોટલ કે રેસ્ટોરન્ટની ખીચડીનો સ્વાદ પણ ભૂલી જશો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે દાળ ચોખા પલાળી લઈશું. તો એક બાઉલમાં 2 ટેબલસ્પૂન આપણે છોતરાવાળી લીલી મગની દાળ ઉમેરીશું. 2 ટેબલસ્પૂન જેટલી તુવરની દાળ ઉમેરીશું. 2 ટેબલસ્પૂન જેટલી જ આપણે મસૂરની દાળ ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલી ચણાની દાળ અને 1 ટેબલસ્પૂન જેટલી અડદની દાળ ઉમેરીશું. ટોટલ બધી જ દાળ મળીને 8 ટેબલસ્પૂન થઈ છે. એ સામે આપણે હવે 6 ટેબલસ્પૂન એટલે કે અડધો કપ ચોખા ઉમેરીશું. જે મેઝરિંગ સ્પૂનનું ટેબલસ્પૂન આવે છે એનાથી જ મેં 6 ટેબલસ્પૂન એટલે કે અડધો કપ ચોખા લીધા છે. હવે આ બધા જ દાળ ચોખાને આપણે સરસ મિક્સ કરી લઈએ અને 3 થી 4 વખત આપણે હવે એને ઘસીને પાણી ઉમેરીને ધોઈ લેવાનું છે, જેથી એમાં જે કંઈ પણ પાવડર કે તેલ વગેરે હોય એ નીકળી જાય. તુવરની દાળ અહીંયા મારી થોડી તેલવાળી છે, તો એને સહેજ હુંફાળું પાણી લઈને હું ધોઉં છું. હજી આને હું પાણી બદલીને 3 થી 4 વખત આ જ રીતે ધોઈ લઈશ. અહીંયા મેં દાળ ચોખાને પાણી બદલીને 3 થી 4 વખત ધોઈ લીધા છે. હવે આપણે એમાં સાફ પીવાનું પાણી ઉમેરીશું અને અડધો કલાક માટે એને પલાળવા દઈશું. ત્યાં સુધીમાં આપણે શાકભાજી કટ કરીને તૈયાર કરી લેવાના છે. અડધો કલાક થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે દાળ અને ચોખા આપણા સરસ પલળીને ફૂલી ગયા છે. તો બધું એનું જે હવે પાણી છે એ આપણે નિતારી લઈએ. હવે મેં ગેસ પર એક કુકર ગરમ કરવા માટે મૂક્યું છે. એની અંદર આપણે 4 કપ જેટલું એટલે કે 800 ml જેટલું પાણી ઉમેરીશું. ટોટલ દાળ અને ચોખા મળીને 1 કપની ઉપર 2 ટેબલસ્પૂન થાય છે. તો 1 કપના હિસાબથી અત્યારે આપણે 4 કપ જેટલું એટલે કે 4 ગણું પાણી એડ કરી દઈએ. પછી જો જરૂર લાગશે તો બીજું પાણી ઉમેરીશું. હવે એની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. 1 ચમચી જેટલું આપણે એમાં મીઠું ઉમેરવાનું છે. હળદર અને મીઠુંને આપણે સરસ પાણીમાં મિક્સ કરી લઈએ અને જે દાળ ચોખા આપણે પલાળીને રાખ્યા હતા એનું બધું જ પાણી મેં નિતારી લીધું છે, એ આપણે આમાં એડ કરી દઈએ. આટલી ક્વોન્ટિટીના હિસાબથી 3 થી 4 વ્યક્તિને આ ખીચડી સર્વ થઈ શકશે. તો એકવાર આપણે દાળ ચોખાને બરાબર મિક્સ કરી લઈએ અને અડધી ચમચી આપણે એમાં તેલ ઉમેરીશું. તમે તેલની જગ્યાએ ઘી પણ ઉમેરી શકો છો. આ રીતે તેલ કે ઘી ઉમેરવાથી પાણી જે છે ઉભરાઈને બહાર નથી આવતું. તો ખીચડી બનાવતી વખતે આ વાત ચોક્કસ ધ્યાન રાખવી. હવે ઢાંકીને 3 થી 4 સીટી લગાવીને દાળ ચોખાને બાફી લઈએ. ત્યાં સુધીમાં આગળની પ્રોસેસ કરીશું. તો ખીચડીનું કુકર બીજા ગેસ પર મેં મૂકી દીધું છે. અહીંયા એક નોનસ્ટિક પેનમાં હવે આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ અને 2 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરીશું. તમારે જો ફક્ત એકલું ઘી લેવું હોય તો પણ લઈ શકો છો. ઘીથી ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તેલ અને ઘી થોડું ગરમ થઈ જાય એટલે આપણે એમાં થોડા ખડા મસાલા ઉમેરીશું, જેની અંદર મેં 2 સૂકા લાલ મરચાં ઉમેર્યા છે, 1 તમાલપત્ર ઉમેર્યું છે, 1 લીલી ઇલાયચી, 1 ઇંચનો તજનો ટુકડો, 3 નંગ લવિંગ અને 1 સ્ટાર ફૂલ એટલે કે બાદિયો ઉમેરીશું. 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. અડધી ચમચી એમાં આપણે રાઈ ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલા સિંગદાણા ઉમેરીશું. હવે બધું જ આપણે ધીમા તાપે 1 મિનિટ માટે સાંતળી લેવાનું છે. 1 થી 1.5 મિનિટ બધી જ વસ્તુને શેક્યા પછી હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે આપણે એમાં આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરવાના છે. તો અહીંયા મેં 3 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં એડ કર્યા છે. 12 થી 15 લસણની કળી ઝીણી સમારેલી છે એ એડ કરીએ. અડધા ઇંચનો આદુનો ટુકડો અને 8 થી 10 મીઠા લીમડાના પત્તા એડ કર્યા છે. બધું જ હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ અને એની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલા કાજુ અને 1 ટેબલસ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ ઉમેરીશું. અહીંયા મેં ટુકડા કાજુ જ લીધા છે, જે ટોટલી ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. તો 1 મિનિટ ધીમા તાપે બધું સાંતળી લઈએ. 1 મિનિટ બધું શેકી લીધા પછી હવે આપણે એની અંદર બધા વેજીટેબલ્સ ઉમેરીશું. વેજીટેબલ્સમાં અહીંયા મેં 3/4 કપ એટલે કે પોણા કપ જેટલી ગ્રામમાં 70 ગ્રામ જેટલી દૂધી લીધી છે, એ ઉમેરી દઈએ. 1/3 કપ જેટલું ગ્રામમાં 35 ગ્રામ જેટલું ગાજર ઉમેરીશું. ગાજર થોડું ઝીણું જ સમારીને લેવું, નહીં તો જલ્દી એ ચડશે નહીં. 1/4 કપ 25 ગ્રામ જેટલું ફ્લાવર ઉમેર્યું છે. એક મોટી સાઇઝનું ગ્રામમાં 130 ગ્રામનું ટામેટું ઝીણું સમારીને એડ કરીશું. એક મીડિયમ સાઇઝનું ગ્રામમાં 60 ગ્રામનું બટાકું છોલીને ઝીણું સમારીને એડ કર્યું છે. અડધો કપ એટલે કે ગ્રામમાં 40 ગ્રામ જેટલું કોબીસ એડ કર્યું છે. એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ જે ગ્રામમાં 35 ગ્રામનું અને કપમાં 1/3 કપ જેટલું હતું એ ઉમેર્યું છે.
એક મીડિયમ સાઇઝનો ગ્રામમાં 80 ગ્રામનો કાંદો એડ કર્યો છે ઝીણો સમારીને. તો બધા જ વેજીટેબલ્સને આપણે બરાબર ધોયા પછી જ એડ કરવાના છે. 2 નાની સાઇઝના લીલા રીંગણ જે ગ્રામમાં 65 ગ્રામના થયા હતા એને મેં પાણીમાં કટ કરીને રાખ્યા હતા જેથી કાળા ના પડી જાય. તો રીંગણ પણ એડ કરી દીધા છે. આમાંથી કોઈ પણ વેજીટેબલ્સ તમે તમારી પસંદ મુજબ વધારે કે ઓછું લઈ શકો છો, પણ અહીંયા મેં જે મેઝરમેન્ટ આપ્યું છે એ તમને જણાવ્યું છે જેથી જો તમે પહેલી વાર પણ આ ખીચડી બનાવતા હોય તો પણ તમને કોઈ કન્ફ્યુઝન ના રહે. તો બરાબર આ રીતે મિક્સ કરી લીધા પછી હવે આપણે એમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી ધાણા જીરું ઉમેર્યું છે. 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું. હળદર અને મીઠું પહેલાં ખીચડી બનાવતી વખતે પણ એડ કર્યું હતું તો ધ્યાનથી જ ઉમેરવું. 1 ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું અને કલર માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે આપણે એની અંદર જે સિક્રેટ મસાલો છે એ ઉમેરીશું. તો એ છે મેગીનો મેજિક મસાલો. એ આપણે આખું એક પેકેટ એની અંદર એડ કરી દઈએ. આનાથી ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એકવાર તમે ચોક્કસ ઉમેરીને જોજો. તો બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરીને ઢાંકીને 8 થી 10 મિનિટ માટે પહેલાં એમ જ તેલ ઘી અને મસાલા સાથે ચડવા દઈશું. એ પછી આપણે એમાં પાણી ઉમેરીશું. ક્યારે પણ તરત પાણી ના ઉમેરવું, નહીં તો વેજીટેબલ્સ ચડવામાં એકદમ વધારે વાર લાગી જશે. 8 થી 10 મિનિટ કૂક કર્યા પછી આપણે ઢાંકણ ખોલ્યું છે. વચ્ચે મેં 2 વાર એને 2-3 મિનિટ પછી મિક્સ કરી લીધું હતું જેથી શાકભાજી તળિયામાં ચોંટી ના જાય. શાકભાજી બસ આપણા 70-80% જેટલા જ ચડ્યા છે, હજી પણ થોડા કાચા છે. તો 3/4 કપ જેટલું એમાં 150 ml જેટલું આપણે પાણી ઉમેરી દઈએ અને ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને 7 થી 8 મિનિટ માટે એને ચડવા દેવાનું છે. શાકભાજી તમે જેટલા ઝીણા સમારશો એટલા જલ્દી ચડી જશે. તો ફરીથી એને ઢાંકીને આપણે કૂક થવા દઈએ. જ્યાં સુધીમાં આપણા શાકભાજી ચડે છે ત્યાં સુધીમાં આપણે ખીચડીને ચેક કરી લઈએ. તો મેં 3 થી 4 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવ્યા પછી વરાળેની જાતે જ નીકળવા દીધી હતી અને તમે જોઈ શકો છો ખીચડી આપણી એકદમ પરફેક્ટ બની ગઈ છે કારણ કે દાળ ચોખા આપણે પલાળીને જ લીધા હતા. તો હવે એને આપણે સાઈડ પર મૂકી દઈએ. પાણી ઉમેર્યા પછી શાકભાજીને 7 થી 8 મિનિટ માટે મેં ઢાંકીને કૂક કર્યા હતા. ટોટલ જો જોવા જાય તો 16-17 મિનિટ લાગ્યા છે વેજીટેબલ્સને કૂક કરવામાં અને તમે જોઈ શકો છો આરામથી જે વેજીટેબલ્સ છે એ 2 ભાગમાં તૂટે છે. ગાજર, બટાકા, રીંગણ બધું સરસ ચડી ગયું છે. હવે આપણે એની અંદર જે ખીચડી બાફીને રાખી હતી એ બધી જ એડ કરી દઈશું અને જો પાણીની જરૂર લાગશે તો થોડું પાણી પણ આપણે એમાં બીજું ઉમેરીશું કારણ કે ખીચડી છે તો એની કન્સિસ્ટન્સી પણ આપણે થોડી લૂઝ જ રાખવાની છે. તો પહેલાં એને આપણે બરાબર મિક્સ કરી લઈએ. મીઠું તમારે આની અંદર ચાખી લેવાનું છે. જો ઓછું લાગે તો એડ કરી શકો છો. મેં પણ એમાં થોડું સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે, મને ઓછું લાગ્યું તો 1/4 કપ જેટલું એટલે કે 150 ml જેટલું પાણી અત્યારે હું બીજું એડ કરું છું. ફરીથી એને ઢાંકીને આપણે 3-4 મિનિટ માટે થવા દઈશું. વચ્ચે તમારે 1-2 મિનિટ પછી મિક્સ જરૂર કરી લેવું, નહીં તો એ તળિયામાં ચોંટી જશે. 3 થી 4 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને છેલ્લે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. સરસ મિક્સ કરીને આ મસાલા ખીચડીને હવે આપણે સર્વ કરી લઈએ. પહેલાં તમે ક્યારેય આ પંચરત્ન મસાલા ખીચડી જો ના બનાવી હોય તો એકવાર આ મેઝરમેન્ટને ફોલો કરીને ચોક્કસ બનાવજો. ઘરમાં બધા તમારા વખાણ કરતા નહીં થાકે. આ એટલી ટેસ્ટી લાગે છે. આ ખીચડીને તમે કઢી સાથે સર્વ કરી શકો છો કાં તો એમને પણ ખાઈ શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ પંચરત્ન મસાલા ખીચડીની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.